સચિન જમવાનું શું બનાવવાનું છે? આ ફોનને બોલ મૂક અને બોલ શું બનાવવાનું છે? શું બનાવ? દાળ ઢોકળી મને નહીં ભાવતી. બીજું ખીચડી બનાવી દે. ખીચડી કાલે જ ખાધી. બીજું બટાકાનું શાક મને ભાવતું નહીં. રોજ રોજ બટાકા ના ખવાય. ફોન મૂક બોલ પહેલાં શું બનાવવાનું છે? બોલ બોલ તું કઈ સે બનાવીશ? તંદૂરી બનાવી. તંદૂરી રોટી ને પનીરની સબ્જી. એના સિવાય ના અત્યારે ગરમીમાં એવું ના બનાવે. રસોડા મને બહુ ગરમી લાગે છે. એ ના બનાવો જે બનાવો બનાવી દે. મને ના પૂછ્યું જોવા દે યાર. ચલો ગાઈઝ આપણે બાને પૂછીએ શું બનાવીએ. બા કઈ છો? શું બનાવવાનું છે બા? મને શું ખબર? તમે કોઈ બનાવો. તમને જે ભાવે બધા મને પાકશે.